ભુજમાં 9 માસ પહેલા થયેલી હત્યાનો કેસ ઉકેલતી પશ્ચિમ કચ્છ એલસીબી પોલીસ સમગ્ર પંથકમાં આ વાતની ચર્ચાઓ પાપ હંમેશા છાપે ચડીને પોકારે છે। આ વાત આ કેસમાં સાચી પડી। 9 માસ બાદ સત્ય સામે આવતા ખળભળાટ। પતિએ પત્નીની હત્યા કરી મકાનના પાયામાં દાટી દીધી હતી લાશ। समग्र घटना की हकीकत एवी है कि भूज शहर में रहता इस्माइल उर्फे मालो हुसैन माजोठीए तारीख 10/6/2018 रोज 13:00 वगे भूज शहर बी डिविजन पुलिस स्टेशन में आवी अने पोतानी पत्नी गुम थयेल छे ते बाबतनी जाहेरात आपेली। त्यारबाद आ गुम नोंधनी आगळनी तपास भूज शहर बी डिविजन पुलिस स्टेशन द्वारा करवामां आवेली अने गुम थनार ने शोधवा माटेना जेटला पण प्रयत्न करवामां आवे छे ए पुलिस द्वारा तजवीज हाथ धरवामां आवेल। त्यारबाद गुम थनार रुक्साणा बेनना माता सकीना बेने पुलिस अधीक्षक ने अरजी करेली अने पोतानी दीकरीने तेना पति एटले के आ गुम नोंधना जाहेरात करनार इस्माइले गुम करी दीधेल छे ते मुजबनी अरजी आपेली अने आ अरजीनी पण तपास पुलिस द्वारा हाथ धरवामां आवेली। परंतु गुम थनार ज्यारे गुम थयेली रुक्साणा बेन त्यारे तेनी साथे तेना मोबाइल उपर फरियादी जाहेरात आपनार साथे पण वातचीत थयेला होवाना पुरावा मळता आ बाबते कोई चोक्कस कंक्लूजन पर आवेला नहीं। त्यार पछी सकीना बेने नामदार कोर्टनी अंदर सर्च वॉरंट पण कढावेलू परंतु इस्माइल ना वकीलों द्वारा विरोध करता आ अरजी पण नामंजूर करवामां आवेली। त्यारबाद पण माजोठी परिवार तरफ थी अवारनवार आवेदन पत्र आपी पुलिस अधीक्षकश्रीने अने कलेक्टरश्रीने पण रजूआत करेली अने आ रजूआतनी गंभीरता समझी सरहदी रेन्ज भूजना पुलिस महानिरीक्षकश्री डीबी वाघेला साहेबे हुकम करी अने आ समग्र जाणवाजोगनी तपास एलसीबी पश्चिम कच्छने डेप्यूट करेली अने एलसीबीना इन्चार्ज पीएसआई ओसुरा साहेब ने रूबरू में बोलावी अने तपास में जे पण खूटती कड़ीओ छे अने जे पण मार्गदर्शन छे ए बाबते मार्गदर्शन आपेलू अने तत्कालीन पुलिस अधीक्षक श्री एम एस भराड़ा साहेब तथा हालना पुलिस अधीक्षक श्री सौरभ तोलंबिया साहेबे इन्चार्ज पीआई ओसुरा साहेब ने आ गुम थनार ने शोधवा माटे पूरता प्रयत्नों करवा माटे जरूरी सूचना आपेली। आ जाणवा जोगना कामे आ गुम थनार रुक्साणा बेन बाबते अगाउ पण एमने एना पतिना विरुद्ध में भूज शहर बी डिविजन पुलिस स्टेशन अंदर 498 मुजबन गुनो रजिस्टर करेलो हतो। त्यार पछी इन्चार्ज एलसीबी पीआई ना अंगत सोर्सी थी पण हकीकत जाणवा मळेली के रुक्साणा बेन अने एना पति वच्चे एना पति इस्माइले बीजू मेरेज करेलो होय अने तेना वच्चे पण अवारनवार लड़ाई झगड़ा थता हता एना भागरूपे एने आ गुम थनार ने गोदी राखेली होय अथवा तो कोई मर्डर करी दीधेल होय तेवा अंगत सोर्सीस तरफ थी पण हकीकत मळेली। त्यारबाद इलेक्ट्रॉनिक सर्वेलन्स तथा ह्यूमन रिसोर्सिसनो उपयोग करी अने एलसीबीनी समग्र टीमे आ गुना आ बनाव साथे संकळायेला तमाम व्यक्तिओने विगतवारनी घनिष्ठ पूछपरछ करेली अने इलेक्ट्रॉनिक सर्वेलन्सना आधारे तमामनी डिटेल पण मेळवेली अने आ बाबते हाल सुधीना जे पुरावा मळेला ते आधारे आ बनाव साथे ઇસ્માઇલ સંકળાયેલા ઇસ્માઇલ ને એલસીબી કચેરી લાવી પૂછપરછ કરતા તેને આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવેલી। તેમ છતાં તેને અન્ય જે આરોપીઓ એની સાથે રહી અને આ ગુનાહિત કાવતરાને અંજામ આપેલો છે તે વ્યક્તિઓને પણ બોલાવી એને પણ પૂછપરછ કરેલી અને જેના અનુસંધાને તે આરોપીઓએ પણ આ ગુનાહિત કાવતરાને અંજામ આપી અને આ ગુનો કરેલ હોવાની કબૂલાત કરતા સમગ્ર હકીકત એવી જાણવા મળેલી કે તારીખ 9/6/2018 રોજ ઇસ્માઇલ માલા હુસેન માજોઠીએ તેના જ મિત્ર જાવેદની સાથે મળી અને ગુનાહિત કાવતરું રચેલો અને ગુનાહિત કાવતરાના ભાગરૂપે જ તારીખ 9/6/2018 રોજ સાંજના 7 વાગ્યા પછી જાવેદ પોત બલેનો ગાડી લઈ અને રુક્સાણાને લઈને એના ઘરેથી લઈ અને જીઆઈડીસીના છેડે આવેલ કાસમસા પીરની દરગાહ પાસે લઈ ગયેલો અને પોતાની પાસેની છરીથી રુક્સાણા બેનનું મર્ડર કરેલું। ત્યારબાદ એ બોલેરો ગાડીમાં લઈને તેને આયસા પાર્કમાં લઈ ગયેલો અને
આ જે કાવતરું રચેલું એના અનુસંધાને પહેલેથી જ ત્યાં આગળ આયસા પાર્કમાં જાવેદના જે પ્લોટ છે એની અંદર ખાડો કરેલો હતો, એની અંદર આ રૂખસાના બેનની ડેડ બોડી દાટી દેવામાં આવેલી. આ ડેડ બોડી દાટવા માટે તેમની સાથે અન્ય સબીર જુસેફ માજોઠી તથા અલ્તાફ અબ્દુલ માજોઠી પણ ત્યાં આગળ હાજર રહેલા અને તમામે ડેડ બોડી દાટી દીધી. ત્યાર પછી રૂખસાના બેન ગુમ થયેલા છે તે બાબતે મિસગાઈડ કરવા માટે પોલીસને ગેરમાર્ગે દોરવા માટે જાવેદ જુસેફ માજોઠીએ તેના મિત્ર સાજીદ દાઉદભાઈ ખલીફાને રૂખસાના બેનનો મોબાઈલ આપેલો અને તેમને એવું કહેલું કે તું અમદાવાદ જઈ અને અમદાવાદ મોબાઈલથી રૂખસાના બેનના સગાવાલાને જાણ કરજે કે ભાઈ હું રૂખસાના બેનને લઈને ભાગી ગયો છું, એટલે તમે આવો તપાસ કરતા નહીં. એટલે પોલીસ ગેરમાર્ગે દોરાય અને રૂખસાના બેનને કોઈ લઈને લગ્ન કરવાના ઈરાદે લઈને જતું રહ્યું છે એવું સમજીને પોલીસે બાબતે તપાસ ના કરે તેના ભાગરૂપે સાજીદ દાઉદભાઈ ખલીફાને મોબાઈલ રૂખસાનાબેનનો મોબાઈલ લઈ અને તારીખ 9/6/2018 રોજ જ અમદાવાદ મુકામે રવાના કરેલો અને જેના ભાગરૂપે સાજીદે અમદાવાદથી ફોન પણ કરેલો અને રૂખસાનાબેનના સગાવાલાએ રિસીવ પણ કરેલો. ત્યાર પછી આ સાજીદે મોબાઈલ અમદાવાદ રેલવે સ્ટેશનની બહાર નાખી દીધેલો. ત્યાર પછી પણ સકીનાબેન આ બાબતે ઉગ્ર રજૂઆત કરતા બીજા વધારાના પુરાવા ખોટા પુરાવા ઊભા કરવા માટે ફરીવાર સાજીદ દાઉદ ખલીફા તથા તેની પત્ની સાઈમા સાજીદ ખલીફાઓ બંનેને અજમેર રવાના કરેલા અને અજમેર જઈ રૂખસાનાબેનનું આઈ કાર્ડ લઈ અને અજમેરની હોટલમાં રૂમ બુક કરાવેલો અને એ ત્યાંથી જ રૂખસાનાબેનના સગાવાલાને ફરીવાર ફોન કરેલો અને રૂખસાનાબેનની ત્યાં હાજરી છે એટલે કે જીવિત છે એવું પ્રસ્થાપિત કરવા માટે અજમેર સરહદથી જ આ ફોન કરવામાં આવેલો. ત્યાર પછી પરંતુ જે સંજોગો ઉપસ્થિત થયેલા હતા અવારનવાર રૂખસાનાબેનને અને એના પતિને ઝઘડો થતા હતા એ તમામ સંજોગો જોતા આ ગુનામાં એની સંડોવણી પ્રાથમિક દ્રષ્ટિએ જણાવ્યા હતા એલસીબી દ્વારા એની પૂછપરછ કરી અને આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે. પરંતુ આ કામે એલસીબી લગભગ ગુનો ડિટેક્ટ કરવાના પ્રયત્નમાં જ હતી તે દરમિયાન આ ગુનો જો એલસીબી ડિટેક્ટ કરી દેશે એ ડરથી આ ઇસ્માઇલ હુસેન માજોઠીએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી અને એલસીબી પશ્ચિમ કચ્છની ટીમ બરાબર ઇન્વેસ્ટિગેશન કરતી નથી જેથી અન્ય એજન્સીને આ ઇન્વેસ્ટિગેશન સોંપો એ બાબતે નામદાર પોતે પોતાની પત્ની રૂખસાનાબેનનું મર્ડર કરેલું હોવા છતાં નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ ગેરમાર્ગે દોરી આ ઇન્વેસ્ટિગેશન અન્ય એજન્સીને સોંપવા માટે પણ રજૂઆત કરેલી છે જેની આ રિટ પિટિશન નામદાર હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. આ ઇન્વેસ્ટિગેશનના અંતે જ્યારે આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીએ પોતાની કબૂલાત કરેલ પરંતુ આ ગુનામાં ગુમ થયેલ રૂખસાનાબેનની ડેડ બોડી મળી આવેલ નહીં જેથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એફએસએલ અધિકારી તથા પંચોને સાથે રાખી અને આરોપી ઇસ્માઇલ હુસેન માજોઠીના બતાવ્યા મુજબ પંચો રૂબરૂ સૌ પ્રથમ એને આયસા પાર્ક ખાતે લઈ જવામાં આવેલા અને ત્યાં એને કહેલું કે આ ડેડ બોડી મેં અહીં સંતાડી દાટેલી હતી. ત્યાર પછી કોઈને ખબર ના પડે એટલે એ ડેડ બોડીને ત્યાર પછી ફરીવાર કાઢી અને એ ત્રિમંદિરની પાછળ શ્રીમંદર સિટીમાં અરવિંદસિંહ જાડેજાનું મકાનનું કામકાજ પોતે ઇસ્માઇલ માજોઠી કરતો હતા. એ મકાનનું ફ્લોરિંગનું કામ ચાલતું હતું એ દરમિયાન 4 ફૂટ જે પુરાણ કરવાનું હોય એની અંદર જે અસ્થિ છે રૂખસાનાબેનના જે ડેડ બોડીના પાર્ટ છે એ અંદર નાખી અને 4 ફૂટ ઉપર કોન્ક્રીટ કરી અને પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો હતો. એ પંચો રૂબરૂ ગઈકાલે ચેક કરતા આ 4 ફૂટના ખાડામાં કરતા એના અસ્થિ મળી આવેલા છે જેથી ઇસ્માઇલ હુસેન માજોઠીએ અન્ય આરોપી સાથે મળી અને પોલીસને ગેરમાર્ગે દોરી પોતાની પત્ની રૂખસાનાબેનનું મર્ડર કરી અને પુરાવાનો નાશ કરી ગુનો કરેલ હોય તેમજ જે બલેનો ગાડીની અંદર મર્ડર કરવામાં આવેલું હતું તેમાં લોહીના સ્પોટ હતા તે આ સ્પોટ પણ સબીર જુસેફ માજોઠી તથા અલ્તાફ અબ્દુલ માજોઠીએ એ કવરને બદલી નાખેલા અને પુરાવાનો એ કવરને નાશ કરેલા છે જેથી આ તમામ આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં ઇન્ચાર્જ એલસીબી પીઆઈ ઓસુરા સાહેબે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મર્ડર તથા 201 પુરાવાનો નાશ કરવો 120 બી
તથા 177 તથા ગુજરાત પોલીસ એક્ટની કલમ 135 મુજબનો ગુનો રજીસ્ટર કરેલ છે. આ તમામ આરોપીઓના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ પ્રજાપતિ સાહેબ કરી રહ્યા છે. હા, સૌ પ્રથમ જે પ્રમાણે આપણે હાલના સંજોગોમાં જોઈએ છીએ કે આ અગાઉ પણ આવા મૂવી દ્રશ્યમ પિક્ચર હતું એની અંદર પણ આ જ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવેલો હતો, એટલે એની મોડેસ ઓપરેન્ડી આ આરોપીઓએ અપનાવી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે. હાલ સુધીના પોલીસ ઇન્વેસ્ટિગેશન દરમિયાન રૂકસાનાબેન તથા તેના પતિને અવારનવાર તેની બીજી પત્ની બાબતે અવારનવાર લડાઈ ઝઘડા થતા હતા. અવારનવાર એ લોકોના વિરુદ્ધમાં અરજીઓ પણ થતી હતી અને 498નો ગુનો પણ રજીસ્ટર થયેલો હતો. એટલે આ પતિ પત્ની વચ્ચે લડાઈ ઝઘડાના કારણે આ કાયમી કાસળ નીકળવા માટે જ આ પ્લાનિંગ કરી અને આ ગુનાને અંજામ આપેલો છે. ફરીવાર જ્યારે ડેડ બોડી કાઢવાનો પ્રસંગ થયો ત્યારે મામદ ઉસ્માન કુંભારના જેસીબી અને ટ્રેક્ટરની મદદ લઈ અને ઇસ્માઇલે મામદ ઉસ્માન કુંભારને સાથે રાખી અને ડેડ બોડી કાઢેલી અને એ જ માટીની અંદર મિક્સ કરી અને સિમંદર સિટીના અરવિંદસિંહ જાડેજાના મકાનમાં એ નાખી હોવાની હકીકત જણાવેલ છે.